પોરબંદરમાં 26 વર્ષ બાદ જળ પ્રલયથી હાહાકાર, સરકારી કચેરીઓ પણ ડૂબી ગઈ. પોરબંદર શહેરમાં 26 વર્ષ બાદ આવેલા જળપ્રલયના કારણે આખું પોરબંદર ટાપુ બની ગયું છે. જાણે પોરબંદર શહેર દરિયો બની ગયું હોય તેમ લાગે છે. અહીંયા કુદરતી એવો કહેર વરસાવ્યો કે પોરબંદરના માર્ગોએ જળ સમાધિ લઈ લીધી. પોરબંદરની સરકારી કચેરીઓ પણ પાણીમાં ડૂબી ગઈ. જુઓ પોરબંદર નટવરસી સ્પોર્ટ્સ ક્લબના આ દ્રશ્યો. આખું ક્લબ પાણી પાણી થયું. સ્પોર્ટ્સ ક્લબમાં પડેલ વાહનો પાણીમાં ગરકાવ થયા. પાણી એવી તારાજી સર્જી કે બધું જ ડૂબી ગયું. એક રિક્ષા પણ પાણીમાં ડૂબી જતા તેમનો માલિક એ જ જગ્યાએ મૂકીને જતો રહ્યો. તો પોરબંદરના કોરીવાડના આ દ્રશ્યો જુઓ. અહીંની બજારમાં એવા પાણી ભરાયા કે વાહનો તરવા લાગ્યા. જાણે આ બજારમાં નદીના પ્રચંડ વેગની જેમ પાણી વહેતા થયા હોય. ઘરની બહાર પાર્ક કરેલા વાહનો પાણીમાં તણાઈ ગયા. કેટલાક વાહનો જમીનદોસ્ત થયા. લોકોના વાહનોમાં પાણી ઘૂસી જતા તે બંધ થયા. લોકો ચાલીને વાહનો લઈ જતા નજરે પડ્યા. કલેક્ટર કચેરીના હાલ પણ કંઈક આવા જ સામે આવ્યા. આકાશી આફતના કારણે પોરબંદર કલેક્ટર કચેરી ગ્રાઉન્ડ પણ પાણીથી તરબોળ થઈ ગયું. કલેક્ટર કચેરીના મેદાનમાં ઘૂંટણ સુધીના પાણી ભરાયા. અનેક વાહનો બંધ થતા તેને ધક્કા મારવા પડ્યા. તારાજીના આ દ્રશ્યો છે પોરબંદર તાલુકા પંચાયતના. વરસાદ એવા ભૂક્કા બોલાવ્યા કે પોરબંદરની તાલુકા પંચાયત ડૂબી ગઈ. અહીંના માર્ગો પર 6 થી વધુ ફૂટ પાણી ભરાતા તાલુકા પંચાયતની ઓફિસ જવા માટે બોટનો સહારો લેવો પડ્યો. અહીંયા જળ આક્રમણના કારણે મોંઘીદાટ લાખોની કિંમતના વાહનો કોડી ના થઈ ગયા. બંધ પડી જતા લોકોએ બોટમાં સવારી કરવી પડી. કેટલાક લોકો પોતાના મોંઘા વાહનોને ધક્કા મારતા પણ નજરે પડ્યા. જળ કરફ્યુથી તાલુકા પંચાયતની ઓફિસ સુમસામ જોવા મળી. તો પોરબંદરનો એમજી રોડ પણ ડૂબી ગયો. અહીંયા ગૌઠણસમાં પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી. એમજી રોડ, વાડિયા રોડ, હોસ્પિટલ રોડ પણ પાણી ભરાતા ત્યાં જનજીવન થંભી ગયું. ગૌઠણ ડૂબ પાણીથી વાહન ચાલકોના વાહનો બંધ પડ્યા. એમજી રોડ તો બેટમાં ફેરવાયો. ભારે વરસાદથી દુકાનોમાં પાણી ફરી વળ્યા. પોરબંદરની એક હોટેલ તો જળ સમાધિ લઈ લીધી હોય તેવા દ્રશ્યો. જાણે કોઈ ઉત્તરાખંડના દ્રશ્યો હોય તેવું લાગે છે. સુદામાની નગરીમાં આકાશ સંકટ એવું આવ્યું કે ઇન્દ્રપ્રસ્થ હોટેલ જ પાણીમાં ગરકાવ થઈ ગઈ. હોટેલનો એક માળ આખો ડૂબી ગયો. ઇન્દ્રપ્રસ્થ હોટેલના ગ્રાઉન્ડ ફ્લોર પાણીમાં ગરકાવ થયો. ગ્રાઉન્ડ ફ્લોરમાં કમર સુધીના પાણી ભરાયેલા જોવા મળ્યા. પાણી એવી તારાજી સર્જી નાખી કે રસ્તાઓ તો છોડો, રાજીવનગરના આ ઘરોની હાલત પણ ખરાબ થઈ ગઈ. ઘરની અંદર 3-3 ફૂટ સુધીના પાણી ભરાઈ ગયા. તો પછી રોડની તો કેવી દશા થઈ હશે તમે વિચારી શકો છો. રાજીવનગરમાં જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. લોકોના ઘરોની અંદર પાણીએ કબજો જમાવી લીધો છે. લોકોના મોંઘા દાટ સોફા પણ પાણીમાં તરતા નજરે પડે છે. ઘરની બહાર પાર્ક કરેલી કારો પણ ડૂબી ગઈ છે. ટુ વ્હીલર પણ ડૂબી ગયા છે. લોકોને પકડી પકડીને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. પાણીના પ્રકોપની વચ્ચે લોકોનું જીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. પોરબંદર શહેરના છાયા ચોકી રોડ પર ભારે વરસાદના કારણે અનેક મકાનો અને દુકાનોની અંદર પાણી ઘૂસી આવ્યા છે અને જેના કારણે દુકાનદારોનો માલ સામાન પલળી ગયો. મકાનોમાં પાણી ઘૂસી જતા ઘર વખરીને નુકસાન પહોંચ્યું અને લોકોની હાલત પણ કફોડી બની. આ બાજુ પોરબંદરની હોસ્પિટલ પાણીમાં ડૂબી ગઈ. અહીંયા પાણી એવો કબજો જમાવ્યો કે હોસ્પિટલમાં સ્વિમિંગ કરીને જવું પડે. સરકારી દવાખાનામાં સંકટરૂપ પાણી ઘૂસી જતા લોકોને હાલાકી થઈ. આખો વિસ્તાર બેટમાં ફેરવાતા લોકોએ આખી રાત પાણી વચ્ચે પસાર કરવી પડી. પાણી એવું ભરાયું કે વાહનો તો ડૂબી ગયા, જેની વચ્ચે લોકોની સવાર સુધારવા એક બાળક સાયકલ ડૂબ પાણીમાં દૂધ વિતરણ કરવા આવ્યો. રેસ્ક્યુના દ્રશ્યો જોઈ તમને અંદાજો આવી જ ગયો હશે કે અહીંયા પૂરે કેવી તારાજી સર્જી નાખી છે. જળ આક્રમણની આ તસવીર છે પોરબંદરના રોકડિયા હનુમાન મંદિર નજીકની. રોકડિયા હનુમાન મંદિરની સામે આવેલી સોસાયટીના ઘરમાં પાણી ઘૂસી આવ્યા અને જેના કારણે અનેક મકાનો પાણીમાં ગરકાવ થઈ ગયા અને લોકોએ મકાનના ધાબા પર સહારો લેવો પડ્યો. રવિ પાર્ક સહિતની સોસાયટીઓમાં અનેક મકાનોની અંદર પાણી ઘૂસી આવ્યા. આખી રાત આ લોકોએ પૂર વચ્ચે પસાર કરી અને બાદ 13 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. મફતિયાપરા વિસ્તારમાં 13 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. લોકોને ખાટલા ઉપર બેસાડીને એક ધાબાથી બીજા ધાબા લઈ જવામાં આવ્યા. ઓરિયન્ટ નજીક રિક્ષામાં બેસેલ વૃદ્ધનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું. જળમગ્ન ખેતરો, ડૂબેલું ગામ અને ચારે બાજુ તારાજી. કુદરતના ક્રોધથી કુતિયાણા પંથકમાં હાહાકાર મચી ગયો છે. અહીં આકાશમાંથી મહેર નહીં પરંતુ કહેર વરસતા ઘેડ પંથક પાણી પાણી થયું છે. ઘેડમાં કેડસમાં પાણી ભરાઈ જતા ધાણી ભોગસણીથી કુતિયાણાને જોડતા તમામ રસ્તાઓ બંધ થઈ ગયા છે. પાણીમાં સમાયા છે તમામ રોડ રસ્તા. પોરબંદરના ગામડાઓ પાણીમાં ડૂબ્યા. જુઓ ઘેડ પંથકના દ્રશ્યો. ભોગસરથી સેગરસ જતા રસ્તાઓ પર નદીઓ સમાન પાણી છે. પોરબંદરથી મેણસર નદીમાં પણ ઘોડાપૂર આવ્યું. રાણાવાવના ખીજદડ ગામે નદીમાં તીવ્ર વહેણમાં રેલવેના પાટા ધોવાયા.
પોરબંદરમાં જળતબાહીથી રેલવેના પાટા ધોવાયા. પોરબંદરમાં ભારે વરસાદના કારણે રેલ વ્યવહાર પર અસર પહોંચી. પોરબંદર કાનાલુ સેક્શનમાં ભારે વરસાદથી રેલવેના પૈડા થોભ્યા. પાણી ભરાવાના કારણે પોરબંદરથી દોડતી ટ્રેનોને અસર પડી. પોરબંદર સાંતરાગાછી સુપરફાસ્ટ ટ્રેન નિર્ધારિત સમય કરતા 6 કલાક મોડી ઉપડી. તો પોરબંદરના ધરમપુર નજીક રેલવે ટ્રેક ધોવાયો. દ્વારકા સોમનાથ હાઈવે બાયપાસ નજીક આ ટ્રેક ધોવાયો. દ્વારકામાં ભારે મેઘકાંગા થતા અનેક ગામડાઓ બેટમાં ફેરવાઈ ગયા છે. જુઓ દ્વારકામાં ઇન્દ્રદેવે કેવી દેવાવાળી કરી. અહીં મેઘરાજે જાણે બરાબરના ગુસ્સામાં હોય તે રીતે ત્રાટકતા દ્વારકાનું જામરાવલ ગામમાં રેલમછેલ થઈ ગઈ. મેઘાએ એવી ધવાલ મચાવી કે આખું ગામ પાણીમાં ગરકાવ થઈ ગયું. ગામના રોડ તો શોધીએ પણ ચડતા નથી. રોડ પર 5-5 ફૂટ પાણી ભરાતા લોકો ચાલીને તો શું વાહન પણ ચલાવી શકતા નથી. એટલે કંઈક આ રીતે બોટના સહારે લોકોનું જીવન પસાર થઈ રહ્યું છે. લોકો કામ માટે બોટ લઈને નીકળી પડે છે. રસ્તો બંધ થતા લોકોએ હોડીનો સહારો લીધો. રાવલ હનુમાન ધારથી ચંદ્રવાડાને જોડતો રોડ બંધ થઈ ગયો છે. આ આકાશી નજારો પણ જામરાવલ ગામનો છે, જ્યાં ચારે તરફ પાણીનો પહેરો જોવા મળી રહ્યો છે. આખું ગામ જાણે કે દરિયાની વચ્ચે હોય એવો આભાસ થઈ રહ્યો છે. અહીંના ખેતરોમાં ઉભેલા પાક પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ચારે તરફ જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ધોધમાર વરસાદથી દ્વારકાના જામરાવલ ગામમાં પાણી ફરી વળ્યા. ગામના નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા. કેટલાક ઘરમાં પણ પાણી ઘૂસી જતા પારાવાર નુકસાની સહન કરવાનો વારો આવ્યો. અહીંની HGL હાઈસ્કૂલ નજીકના વિસ્તારોમાં જળ સામ્રાજ્ય સ્થપાઈ ગયું છે. અહીં કલાકો સુધી જનજીવન પ્રભાવિત થયું. દ્રશ્યોમાં સ્પષ્ટ થાય છે કે પાણીથી બચવા લોકો ઊંચી જગ્યા પર આશરો લેવા મજબૂર બન્યા છે. તો દ્વારકાના કેનેડી કલ્યાણપુર માર્ગ પર પાણીએ કબજો જમાવ્યો. ધસમસતા પાણી રસ્તાઓ પર ફરી વળ્યા. કલ્યાણપુરથી ભાટિયાના મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા. કેનેડી ગામ પાસે મુખ્ય માર્ગો પર પાણી ફરી વળતા વાહન ચાલકોને અવર જવરમાં મુશ્કેલી થઈ રહી છે. તો દ્વારકા જિલ્લાના ખંભાળિયામાં પણ જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું. મેઘરાજાએ ધડબડાટી બોલાવી. ધોધમાર વરસાદ વરસતા રસ્તા પર પૂર જેવા દ્રશ્યો સર્જાયા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. સોની બજાર, લુહારશાળ, મોચીશાળ, નગર ગેટ, જોધપુર ગેટ સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યા. રસ્તા પર પાણી ભરાતા વાહન વ્યવહાર ખોરવાઈ ગયો. તો કલ્યાણપુરમાં પણ 6 ઇંચ વરસાદે તારાજી સર્જી. ભારે વરસાદથી કલ્યાણપુરના હરિપર ગામે લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા. તો અહીંના ડેમોએ પણ ખૂંખાર સ્વરૂપ ધારણ કર્યું. કલ્યાણપુર તાલુકાનો ડેમ 1 ઝાટકે ઓવરફ્લો થયો. સત્તાપર ગામનો સિંધણી ડેમ ઓવરફ્લો થતા ખેડૂતો ખુશખુશ થઈ ગયા. રેણુકા નદીના ધસમસતા પ્રવાહમાંથી વાહન ચાલકો પોતાના જીવને ચિંતા કર્યા વિના પસાર થઈ રહ્યા છે. સહેજ પણ ચૂક થાય તો આ વાહનો ચાલક સહિત નદીમાં ખાબકી શકે છે. કલ્યાણપુરના રાણગામ નજીક આવેલા કોઝવે પર રેણુકા નદીના પાણી ફરી વળ્યા, જેના કારણે લીમડીથી દ્વારકા અને ખંભાળિયા તરફનો માર્ગ બંધ થઈ ગયો. દ્વારકા જિલ્લાના ભાટિયા ગામે મેઘરાજાએ તબાહી મચાવતા કાલેશ્વર વિસ્તારના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. ઘરોમાં 1 ફૂટ સુધી પાણી ભરાતા રહેણાંક મકાનોમાં પાણી ફરી વળતા મકાનમાં ઘરના અને 1 ભાગની દિવાલ ધરાશાયી થઈ. ઘરના પાણી ઘૂસતા ઇલેક્ટ્રિક સામાન તેમજ ઘર વખરીને પણ નુકસાન પહોંચ્યું. દ્વારકાના હરિપરથી પાનેલી જતા માર્ગ પર કાર ફસાઈ. પાનેલી ગામના કઢિયા પાસે પાણીના વહેણમાં ગાડી ફસાઈ. ધસમસતા પાણીમાં ગાડી ફસાતા કારમાં સવાર લોકોનો જીવ અધ્ધર થઈ ગયો. ગાડીમાં સવાર લોકોને બચાવવા સ્થાનિકો પહોંચ્યા. ગાડીને દોરડા વડે બાંધી ટ્રેક્ટરની મદદથી સ્થાનિકોએ ગાડીમાં સવાર લોકોને બચાવ્યા.